અને સુરેન્દ્રનગરમાં આવીને સાહેબ તો લીલા ચણાનું શાક ન ખાઈને તો એનો ધક્કો વસૂલ ન કહેવાય. મેઇન અહીંયા બાજરાના રોટલો, ઓળો અને લીલા ચણા અને પાછળ લાઈન લાગી છે અને એક સાથે 10 ચૂલા ઉપર 9 થી 10 ચૂલા ઉપર બાજરાના રોટલા કન્ટિન્યુ બને જ રાખે છે. 170 રૂપિયા અનલિમિટેડ છે ને. હવે એમાં ગોળ, માખણ, સલાડ બધું આવે. ઓળો સરસ છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે સુરેન્દ્રનગરની ફૂડ સિરીઝ ચાલી રહી છે. મારી જોડે આપણા મિત્ર છે ભરતભાઈ દક્ષિણી, જે મસ્ત જગ્યાએ આજે લઈ આવ્યા છે. શિયાળાનો સમય છે અને સુરેન્દ્રનગરમાં આવીને સાહેબ તો લીલા ચણાનું શાક ન ખાઈને તો એનો ધક્કો વસૂલ ન કહેવાય. અને પાછળ લાઈન લાગી છે અને એક સાથે 10 ચૂલા ઉપર 9 થી 10 ચૂલા ઉપર બાજરાના રોટલા કન્ટિન્યુ બને જ રાખે છે. મેઇન અહીંયા બાજરાના રોટલો, ઓળો અને લીલા ચણા આ ખાવા માટે અહીંયા પાછળ આટલી ભીડ લાગી છે. સાહેબ આ લોકેશન શું કહેવાય? 80 ફૂટ રોડ, ઉદ્યોગનગરના ગેટની બાજુમાં. 80 ફૂટ રોડ, ઉદ્યોગનગરના ગેટની બાજુમાં. ચેતના ડાઇનિંગ, ચેતના દેશી લોજ. દેશી લોજ. હવે ટેસ્ટમાં કેવું છે એ આપણે અંદર જઈને ટેસ્ટ કરીને તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. જોઈ જ રાખો તમે કેટલા લોકો જમે છે. આ લીલા ચણા લાગે છે. જો આ બધા લીલા ચણા છે. એમાંય 2 વેરાયટી, જૈન ખાવા હોય એના માટે અલગ છે, આ ચણા અલગ છે અને આ છે ઓળો. અને રેગ્યુલરમાં બીજા 2 શાક હોય એમાંથી એક મિક્સ દાળ છે અને એક લસણની કઢીનું શાક છે. અને લાઈન સર બાજરાના રોટલા બને છે ટીપીને. ચૂલા તમે ગણો જો 1 2 3 4 5 6 7 8 9 ચૂલા એકયારે ચાલુ છે અને બધી જગ્યાએ બાજરાના રોટલા જ ગરમ ગરમ બને છે બધા ટીપીનો. વાહ ભાઈ વાહ. અને આજે આ રોટલા અહીંયા ઉતરીને અહીંયા આવે પછી અહીંયા બનીને જો અહીંયા ભેગા થાય જો ગરમ ગરમ જ રોટલા ઉતરે. કેટલા લોકો જમે જોવો તમે. અંદર બી જમવાની વ્યવસ્થા છે અને બારેય છે. જો કન્ટિન્યુ આવી રીતના શાક કાઢીને પીરસવામાં જ આવે છે. સાહેબ અહીંના ઓનર છે અને 170 રૂપિયા અનલિમિટેડ છે ને. એમાં કયા કયા શાક આવે? 4 શાક આવે. જે જોતું હોય કે 4000 જોતા હોય તો 4000 ટેસ્ટ કરો. હવે એમાં ગોળ, માખણ, સલાડ બધું આવે. ઓકે. અને આ છે ફ્રાય પાપડ, છાશ, સલાડ, ગોળ અને 4 જાતના શાક. એમાં ઓળો છે, જીંજરાનું શાક છે, આ 2 બીજા અલગ અલગ છે, લસણનું નહીં. આમાંથી તમારે જે જોતું હોય અનલિમિટેડ છે. હવે હું અત્યારે ટેસ્ટ કરીશ એટલા માટે થોડોક રોટલો લઈશ. ઓહો ફૂલ ગરમ હો. ભરતભાઈ નહીં? અચ્છા, આ તો અત્યારે અહીંયા સાઈડમાં રાખું. અને આ છે સુરેન્દ્રનગરના ફેમસ લીલા ચણાનું શાક. આપણે જોઈએ એટલું બાજુમાં લઈ લઈ. આ ઓળો અને આ માખણ છે. જોઈએ એટલું આપણે બાજુમાં લેશું, ખોટો અન્નનો બગાડ ન થાય એટલે. આ ભરતભાઈ ઓલી લસણની વઘાર કરતા હોય, લસણ આદુ પેસ્ટ ને
એવી રીતના બને એવું લાગે છે. લીલી ડુંગળી, લીલી લસણ. એની મેઇન જે ફ્લેવર છે ને એ એની આવે છે. ગરમ મસાલા વાળી. આ બાજુ લીલા ચણા વધારે નહીં? અત્યારે ચલણ વધારે, આખો શિયાળો. અત્યારે અંદાજે શું ભાવ હોય છે લીલા ચણાનો? લીલા ચણાનો અત્યારે 100 રૂપિયા, 90 રૂપિયા, 125 રૂપિયા કિલો. 125 રૂપિયા. એટલે આ થોડીક પ્રાઇસ અત્યારે હાઈ છે ને લીલા ચણાનું. અને આ ઓળો. ઓળો સરસ છે. સૌથી પહેલાં એકદમ સ્મોકી ફ્લેવર આવે છે. દેશી ભઠ્ઠા ઉપર બનાવ્યો છે અને એકદમ સ્મોકી ટેસ્ટ આવે છે. ગાર્લિક, ટમેટા બધું એમાં નાખ્યું છે. પણ મેઇન આ લીલું લસણ નાખેલું છે અને બહુ મસ્ત લાગે, ટેસ્ટી. અને મેઇન વાત તો એ છે કે ભરતભાઈ આ સાવ નોર્મલ જગ્યા છે. એક દુકાન જ છે અને બારે ખુરશી નાખીને જમાડે છે. અને આ બાજુ ઓલા ભઠ્ઠા ચાલુ છે. એકની સાથે 10 ચૂલા ચાલુ છે. ગરમા ગરમ જ રોટલા ખવડાવે. એકદમ ગરમા ગરમ. આવી જગ્યા બહુ ઓછી છે નહીં? સુરેન્દ્રનગરમાં આવી બીજી કોઈ જગ્યા નહીં હે ને? બહુ જબરજસ્ત. એની યારે આપ 2 શાક આપ્યા છે. એક તો દાળ છે, પંચરત્ન દાળ જેવું, અને એક લસણનું શાક છે. આપણે જોઈએ એટલું ટેસ્ટ કરવાના છે. મેઇન તો મારે તમને રિવ્યૂ દેવા હતા, જગ્યા બતાવી હતી એટલા માટે, ખોટો અન્નનો બગાડ ન થાય. પણ ઓળો ને રોટલા અને જીંજરાનું શાક મજા આવી ગઈ. છાશે હારી ઘાટી. આપણી સાઈડ ઘણી જગ્યાએ લીલા અમે જીંજરા કહીએ, આ બાજુ લીલા ચણા ગયા. એટલે આખા જે ડાળખામાં આવે એને જીંજરા જ કહેવાય. હા. પછી ફોલેલા થાય એટલે પોપટા કહેવાય. પોપટા ગયા. અને પછી આ સબ્જી બનાવી તેમાં લીલા જીંજરા ચણા કહી, કેમ કે દાણો થઈ ગયો છૂટો, સુકાઈ જાય એટલે પછી સૂકા ચણા. વાહ. આ દેશી મોજ જો ભાઈ, શિયાળાની માખણ ફૂલ મોજ, દેશી મોજ. હવે હું ખાવાની મજા માણું. 100% આ જગ્યા મુલાકાત લેવા જેવી. હજી તો ખાલી રાતના 8:30 જ વાગ્યા છે, તોય આટલી ભીડ છે. અને સાહેબ કહેતા હતા 10:30 વાગ્યા સુધી જ હોય. 10 સુધી ચાલુ હોય. પણ તો એ ઓછો ટાઈમ કહેવાય ને. 7, 7:30 ચાલુ થાય, 7 વાગે કીધું, અને 10, 10:30 પૂરું થઈ જાય. 100% અહીંયા મુલાકાત લેવા જેવી છે. અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો. અને આ વિડીયોને વધુ શેર કરી દેજો. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.